આપણે પહેલા ખાલી એક એક્ઝામ્પલ જોઈએ. આજે આપણે પૂરી આપણે આ બનાવવાના છીએ. જો આપણે ખસ્તા કેટલી છે, ક્રિસ્પી કેટલી છે એ તમે જુઓ. તો ફ્રેન્ડ્સ, તમારે આ બનાવી હોય તો તમારે આખો વિડીયો જોવો પડશે. હું તો આની મજા માણવાનો છું અત્યારે ચાટ સાથે, અત્યારે ચા સાથે એકચ્યુઅલી. અને બપોર પછી હું ચાટ બી બનાવવાનો છું. ચાટની રેસીપી આપણે ઓલરેડી મૂકી દીધેલી છે, પણ મને ચલો તમને આજે ફરી એકવાર ઇઝીલી કેવી રીતના બને એ જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપણે પાપડી પૂરી બનાવવા માટે મેં અહીંયા બોલ એક લઈ લીધું છે. ઓકે, હવે એમાં 1 કપ મેંદો, અને જેટલા કપથી જો મેં મેંદો લીધો છે એનો 1/4 ચોથો ભાગ. તમે 1 કિલો મેંદો લ્યો તો 250 ગ્રામ ઘઉંનો લોટ. તમે રવો બી લઈ શકો છો. આપણે પહેલાં જે પાપડી ચાટની રેસીપી કરી છે એમાં રવો બી લીધેલો છે. એનાથી થોડું વધુ એડિશનલ ક્રિસ્પી થશે, પણ આ થોડું આપણે હેલ્ધી ટ્રાય કરીએ છીએ. ઓકે, તો જો આ ઘઉંનો લોટ સાદો આપણો જે હોય. હવે સ્વાદ અનુસાર મીઠું, અને ખાસ એક વસ્તુ એડ કરજો, અજમો. એ આવી રીતના આપણે હાથેથી ઓકે. હવે મસાલા થઈ ગયા છે આમાં નાખવાના. હવે આપણે મોણ નાખવાનું છે. તો હું 2 ચમચી જેટલું ઘી એડ કરું છું. તમે ડાલડા બી એડ કરી શકો છો, તેલ બી એડ કરી શકો છો. ખસ્તા કરવું હોય તો તમારે ઘી નાખવાનું, અને ક્રિસ્પી કરવું હોય તો તેલ. તો 2 ચમચી અમે ઘી એડ કર્યું. પછી જરૂર લાગશે તો હું ટ્રાય કરીશ એડ કરવાની થોડું. બસ હવે આપણે મિક્સ કરી દઈશું સૌથી પહેલાં. અને સૌથી પહેલું આપણે કામ એ કરવાનું છે કે ડ્રાય જ જો, હજી બીજું કાંઈ વસ્તુ નથી નાખી મેં. આમાં જે મોણ અને આપણો લોટ બધી પહેલાં મિક્સ કરી લેવાનું છે સરખી રીતે. આવી રીતે ફ્રેન્ડ્સ મુઠ્ઠીમાં લઈ અને જો આવી રીતે આમ. અને તમારે એક સાઇન જોવાની છે કે જો આવી રીતના મેં થોડો લોટ લીધો, હવે આમ મુઠ્ઠેથી આમ દબાવ્યો, જો બની ગયો આવી રીતના લાડવા જેવું. એટલે આ થાય એટલે તમારે પરફેક્ટ છે એમાં. હવે ફ્રેન્ડ્સ પાણી એડ કરવાનું છે. પાણી એકદમ થોડું થોડું એડ કરવાનું છે, અને આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે. સમોસા જેટલો બી કઠણ નહીં, પણ પરોઠામાં જેવો હોય છે એ રીતનો રાઉન્ડ. અને ઓવર મિક્સ બી નથી કરવાનું. તમે મેંદો છે એટલે તમારે એ વસ્તુ ધ્યાન રાખવાનું હોય. ખાલી મેંદાને આપણે મિક્સ થઈ જવો જોઈએ તમારો, બસ લોટ બંધાઈ જવો જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, તો જો આવી રીતે આપણે લોટ બાંધી લીધો છે. ઓવર મિક્સ નથી કરવાનો, લાઈક એ સેટ કે બસ તમારે આવી રીતના સાદો એક લોટ બંધાઈ જવો જોઈએ. તો જો એ થઈ ગયો છે. હવે આપણે આને એક ડેમ્પ ક્લોથ હોય એનાથી આપણે ઢાંકી દઈશું, અને થોડીક વાર આપણે રેસ્ટ કરવા દઈશું. સો ફ્રેન્ડ્સ, લગભગ 20 મિનિટ જો આપણે આપણો જે લોટ હતો એને રેસ્ટ કરવા આપ્યો છે. હવે આપણે જો આ રીતે થઈ ગયો છે વ્યવસ્થિત. હવે બસ એકવાર હું આવી રીતના મિક્સ કરી પાછો, અને આવી રીતના પાટલા ઉપર આપણે મોણશું. તમે નાના નાના બી ઝીણી ઝીણી ગોળી કરીને પછી નાની કરી શકો છો પૂરી, પણ એમાં બહુ ટાઈમ લાગશે. એટલે હું શું કરીશ કે આખી એક પહેલાં મોટી રોટલી કરીશ, પછી આપણે કટરથી નાની નાની કાપી લઈશું. તો તમે તમારી રીતે તમે જોઈ લેજો. અને બસ ફ્રેન્ડ્સ, જો આપણે આવી રીતના વણી લઈશું. બહુ તમને એવું લાગે તમે થોડું એકદમ લાઇટ ડસ્ટિંગ કરી શકો છો સૂકા ફ્લાવરનું, જરૂર પડે તો જ. અને એકદમ આપણે હવે મોટી અને પતલી રોટલી વણીશું. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે એકદમ મોટી આવી રીતના રોટલી વણી લીધેલી છે. હવે મેઇન વસ્તુ એ કરવાની છે કે આમાં આવી રીતના જો હોલ્સ પાડવાના છે વ્યવસ્થિત, અધરવાઇઝ એ ફૂલવા માંડશે. એટલે સૌથી પહેલાં આપણે આવી રીતના ફોકથી અથવા નાઇફથી તમે હોલ પાડી દેજો. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે જો આવી રીતના હોલ પાડી લીધેલા છે. હવે તમે શક્કરપારીની જેમ જો આવી રીતના કાપીને બી તમે તળી શકો છો, પણ હું આવી રીતના જો બોટલનું એક ઢાંકણું હોય આવી રીતના, તમારી પાસે કટર હોય તો એ બી ચાલશે, સાઇઝ તમારી ઉપર છે. તો જો આવી રીતના ઢાંકણાથી હું આવી રીતના રાઉન્ડ હવે કરી લઈશ. આવી રીતે જો એક 1 બાય 1. તમે સૂકી ભેળને એમાં કરતા હોય ફ્રેન્ડ્સ, તો તમે આડાવડા કોઈ બી તમે ત્રિકોણ કેવા ચાલશે કોઈ બી રફલી. પણ જો ચાટપુરી બનાવતા હોય તો આવી રીતના રાઉન્ડ કરશો તો એકચ્યુઅલી સારું લાગે છે. અને આપણે જો એકદમ આવી રીતના નજીકથી કરીએ, જેથી આપણું વેસ્ટ બી ના થાય. તમે એક ગમે આમ કરી નાખશો પછી તમારે પાછું એ વળીને પાછું કરવું પડશે. તો આમાં આવી રીતના આપણે થોડું ધ્યાન રાખીને પહેલાંથી જ કરીશું, તો જુઓ આપણું વેસ્ટ એટલું ઓછું થશે.
તો આવી રીતે જ આખા હું આપણે રોટલીમાં મેક્સિમમ થાય એટલા વ્યવસ્થિત આવી રીતના જો પાડી લઈશું. ઓકે ફ્રેન્ડ, જો તો આવી રીતે આપણે પૂરી બધી કાઢી લઈશું. અને જે બાકીનો જે આ વધેલો લોટ છે એને પાછો આપણે આવી રીતના મિક્સ કરી અને પાછીની નાની રોટલી બનાવી અને પાછું વણી લેશું. ઓકે, તો હવે ફ્રાઈંગ તરફ આગળ વધીએ. સો ફ્રેન્ડ્સ, હવે તેલ મેં મૂકી દીધેલું છે. એકદમ જ સ્લો ફ્લેમ, તમારે એ વસ્તુનું ખૂબ ધ્યાન રાખવાનું છે. ચોખ્ખું તેલ લેવાનું છે અને એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે સાવ જે લોવેસ્ટ હોય ને એમાં અને કરવાનું છે. ઓકે, અને થોડું ગરમ થાય એટલે આપણે એડ કરી દઈશું અને એક સાથે જ બધી આપણે એડ કરી દેવાની છે આવી રીતે, અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે કૂક થવા દેવાનું છે. સો આવી રીતે ફ્રેન્ડ્સ, પેશન્સથી એકદમ તમારે કામ કરવાનું છે. આરામથી એને તળવા દેજો અને થોડી 1 મિનિટ જેવું થાય ત્યારબાદ આપણે કોન્સ્ટન્ટ એને ટર્નિંગ કરતા રહીશું, પણ સ્લો ફ્લેમ ઉપર આપણે કરવાની છે. અધરવાઇઝ તમારે ઉપરથી કલર આવી જશે અને પછી તમારી એકદમ સોફ્ટ બનશે, એ ખસ્તા અને ક્રિસ્પી જરાય નહીં થાય. તો આવી રીતે આપણે એકદમ જેન્ટલી અને શાંતિથી આપણે ફ્રાય કરી લઈશું. સો ફ્રેન્ડ, જો આપણે એકદમ અત્યારે લાઇટ બદામી કલર આવ્યો છે અને આપણે ત્યાં એક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે કરવાની છે. ઓવર કાળી બી નથી કરવાની, કારણ કે આને આપણે કાઢીશું પછી બી કુકિંગ ચાલુ જ હોય છે અંદર, એટલે હું તમને પછી આગળ બતાવું છું કે કયા સ્ટેજ ઉપર આપણે બહાર કાઢી લેવી. અને એ તળાય છે ત્યાં સુધીમાં આપણે બીજી આપણી રોટલી બી કરી લઈએ. તમારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે મેંદો છે ને એ સ્ટ્રેચ બહુ થાય છે અને ઘણીવાર તમે જો એની કોર જે હોય છે આ બધી એકદમ જાડી રહી જાય છે. તો તમે દરેક સાઈડથી આપણે વ્યવસ્થિત રીતે આવી રીતના વણીશું. સો ફ્રેન્ડ્સ, આપ જો લુકમાં બી કેટલી સરસ લાગે છે અને એકદમ એને શાંતિથી તમે લો ફ્લેમ ઉપર આવી રીતના કૂક થવા દેજો. જોઈ શકો છો, જો આમાં એકદમ લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે આ સ્ટેજ ઉપર જ આપણે કાઢી લેવાનો. તમે કલર જોઈ લો ફ્રેન્ડ્સ, કદાચ વિડીયોમાં તમને સેજ લાઇટ લાગતો હશે, પણ આપણે આ સ્ટેજ ઉપર જ આપણે કાઢી લેવાનું છે. જો આ રીતે. અધરવાઇઝ બહુ લાલ થશે, અંદર ને અંદર તમે લાલ કરી નાખશો તો પછી બહાર નીકળશે તો એકદમ કાળી થઈ જશે. તો બસ આપણે ડ્રેઇન કરી અને જો આવી રીતના મસ્ત આપણી થઈ ગઈ છે. હવે થોડી ઠંડી પડવા દઈશું. આપણે જે બીજી પૂરી બી છે એને બી આપણે એકદમ લો ફ્લેમ ઉપર ફ્રાય કરી લઈએ અને કોન્સ્ટન્ટ આપણે ચલાવતા રહીએ. સો ફ્રેન્ડ્સ, આપણી આ બીજી બે બીજ તમે જોઈ શકો છો. તો આ સ્ટેજ આવે આપણે ત્યારે આપણે મેક શ્યોર કે તમે રિમૂવ કરી લેજો, તો ઓવર લાલ ના થઈ જાય. ઓકે, અને એને વ્યવસ્થિત રીતે ડ્રેઇન કરી અને એને બી કાઢી લઈશું. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણી જે પૂરી છે એ પરફેક્ટલી હવે રેડી થઈ ગઈ છે. બસ તમે થોડી ઠંડી થવા દેજો, પછી કન્ઝ્યુમ કરવા માટે રેડી છે. તો બસ ફ્રેન્ડ્સ, આવી રીતે તમે બનાવો. તમે ચા સાથે ખાઈ શકો છો, ઓબ્વિયસલી ચાટ તમે બનાવી શકો છો, કોઈ બી તમે મલ્ટિપલ આનો યુઝ છે અને બહુ મજા આવશે અને લોંગ ટાઈમ સુધી રહેશે આ, કારણ કે આપણે કડક બનાવી છે. તો તમે મેક શ્યોર કે ઠંડી થાય પછી એરટાઈટ ડબ્બામાં એને સ્ટોર કરી રાખજો અને એની મજા માણજો. તો ફ્રેન્ડ્સ, હોપ તમને અમારી ચેનલ ગમતી હોય તો પ્લીઝ એક લાઇકનું બટન છે એ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સચિન સાઇનિંગ ઓફ. ગુડ બાય.